હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવા એનર્જીથી ભરપૂર સિંગદાણાના લાડુ। ઉપવાસમાં જો તમે આવા 2 થી 3 લાડુ ખાઈ લેશો તો બિલકુલ પણ તમને 5-6 કલાક સુધી ભૂખ નથી લાગવાની। આ એટલા એનર્જી આપે છે। પ્રોટીન અને કેલ્શિયમથી ભરપૂર આ લાડુ બનાવવામાં પણ એકદમ સરળ છે। ફક્ત 3 જ વસ્તુનો યુઝ કરીને આ લાડુ બનાવી શકાય છે। અને એક લાડુ અહીંયા હું તમને તોડીને પણ બતાવું છું કે અંદરથી કેટલા દાણાદાર અને પરફેક્ટ આ લાડુ બન્યા છે। સિંગદાણાનું બિલકુલ પણ આમાં તેલ છૂટું નથી પડ્યું, એકદમ સૂકા લાડુ બન્યા છે। તો ચલો આ સિંગદાણાના લાડુ કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ। તો સૌથી પહેલાં એક કડાઈમાં આપણે 2 કપ જેટલા કાચા સિંગદાણા એડ કરી દઈશું। 1 કપ દાણા ગ્રામમાં 120 થી 125 ગ્રામની આસપાસ થાય છે। 2 કપ એટલે કે અહીંયા આપણે 250 ગ્રામ જેટલા સિંગદાણા લીધા છે। હવે આપણે આને ધીમા તાપે 7 થી 8 મિનિટ સુધી શેકવાના છે। જ્યાં સુધી એનો કલર થોડો બ્રાઉન ના થઈ જાય અને એના પર થોડા બ્લેક ડોટ્સ ના આવે ત્યાં સુધી એને શેકીશું। 7 થી 8 મિનિટ પછી તમે જોશો તો આપણા સિંગદાણાનો કલર બદલાઈ ગયો છે અને એની ઉપર બ્લેક ડોટ્સ પણ આવી ગયા છે અને અમુક સિંગદાણાના તો છોતરા પણ નીકળવાના શરૂ થઈ ગયા છે। જો તમે 1-2 સિંગદાણા હાથમાં લઈને એને ચેક કરીને જુઓ તો એના છોતરા જે છે આરામથી નીકળી જવા જોઈએ। તો આ સિંગદાણા સરસ આપણા શેકાઈ ગયા છે। હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને ઠંડા થઈ જાય એ પછી આપણે એને 2 હાથ વડે મસળીને બધા જ છોતરા એના અલગ કરી લેવાના છે। તો અહીંયા તમે જોઈ શકો છો ઠંડા થઈ ગયા પછી સિંગદાણાના બધા છોતરા મેં કાઢી લીધા છે। હવે આપણે મિક્સરમાં એનો પાવડર કરીશું। તો એક મોટા મિક્સર જારમાં આપણે બધા જ દાણા એકસાથે જ એડ કરી દઈશું અને મિક્સરને પલ્સ મોડ પર ચલાવીને આપણે થોડા અધકચરા એવા એને પીસી લેવાના છે। જો તમે મિક્સરને કન્ટિન્યુઅસ એક જ વારમાં ચલાવશો તો સિંગદાણાનું બધું જ તેલ છૂટું પડી જશે અને લાડુ પણ સારા નહીં બને। તો જો આ રીતનો ડ્રાય પાવડર રાખવો હોય તો મિક્સરને ઝટકા આપીને એટલે કે પલ્સ મોડ પર જ ચલાવીને પીસવાનું છે। તો હવે એક બાઉલમાં આપણે આ પાવડરને કાઢી લઈશું। એ પછી આપણે એમાં અડધો કપ જેટલી દળેલી ખાંડ એડ કરીશું। ખાંડ અહીંયા હું પહેલાં આટલી જ એડ કરું છું, પછીથી જો ચાખીને ઓછી લાગે તો આપણે બીજી પણ એડ કરી શકીએ છીએ। તો પહેલાં બરાબર આપણે આને મિક્સ કરી લઈએ। અહીંયા મેં જે નોર્મલ ખાંડ હોય છે એને જ મિક્સરમાં પીસીને દળેલી ખાંડ બનાવી લીધી છે। તો ખાંડને ચાખ્યા પછી થોડી મને મીઠાશ અહીંયા ઓછી લાગી છે તો 1/4 કપ જેટલી દળેલી ખાંડ એમાં હું બીજી એડ કરું છું। ટોટલ આપણે પહેલાં અડધો કપ અને પછી 1/4 કપ એટલે કે 3/4 કપ જેટલો એમાં દળેલી ખાંડ એડ કરી છે 2 કપ સિંગદાણાની સામે। જો તમને મીઠાશ ઓછી જોઈએ તો તમે અડધો કપ ખાંડ એડ કરશો તો પણ ચાલી જશે। હવે અહીંયા મેં પીગાળેલું ઘી લીધું છે એ આપણે થોડું કરીને એમાં એડ કરીશું। એક સાથે જ બધું ઘી નથી ઉમેરી દેવાનું। અહીંયા ટેબલ સ્પૂનના મેઝરમેન્ટથી અત્યારે મેં 3 ટેબલ સ્પૂન જેટલું દેશી ઘી એડ કર્યું છે પીગાળીને। તો સરસ આપણે આને મસળતા રહીને મિક્સ કરી લેવાનું છે। મસળીને સરસ મિક્સ કરીશું તો સિંગદાણાનું પણ તેલ છૂટું પડશે અને લાડુ વાળવામાં વધારે ઘીની જરૂર પણ નહીં પડે। તમારે જો આમાં ઇલાયચી પાવડર ઉમેરવો હોય તો એ પણ ઉમેરી શકો છો અને આ રીતે લાડુ વાળીને જોવાનું છે। તો લાડુ એમ તો અહીંયા પરફેક્ટ આપણો બંધાઈ રહ્યો છે પણ જો થોડું આપણે પ્રેશર આપશું તો એ તૂટી જાય છે, મતલબ કે થોડું અહીંયા ઘી ઓછું છે તો વધારે નહીં, બસ હાફ ટેબલ સ્પૂન જેટલું ઘી આમાં હું બીજું એડ કરું છું। આ ઘીને આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ। સરસ મિક્સ થઈ જાય એટલે આપણે ફરીથી લાડુ વાળીને જોઈશું। અહીંયા હું મીડિયમ સાઇઝના જ લાડુ વાળું છું। લાડુની જે સાઇઝ છે તમે નાની મોટી તમારા અકોર્ડિંગ રાખી શકો છો। તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ આપણા ડ્રાય લાડુ બન્યા છે। બિલકુલ મારા હાથમાં પણ ઘી નથી લાગ્યું, તમે જોઈ શકો છો। તો બાકીના બધા જ લાડુ આપણે આ જ રીતે બનાવી લઈએ અને એક પ્લેટમાં આપણે એને સર્વ કરી લઈશું। આ સિંગદાણા લાડુને તમે એકવાર બનાવીને પૂરા 1 અઠવાડિયા સુધી ખાઈ શકો છો બહાર જ રૂમ ટેમ્પરેચર પર રાખીને। બિલકુલ પણ એ ખરાબ નથી થતા અને આટલી ક્વોન્ટિટીમાં આવા મીડિયમ સાઇઝના 11 લાડુ બનીને તૈયાર થાય છે। ઉપરથી ગાર્નિશિંગ માટે અહીંયા મેં થોડા ફ્રેશ ગુલાબની પાંખડી મૂકી છે અને થોડા આપણે ઝીણા સમારેલા પિસ્તા મૂકી દઈએ। આ લાડુને તમે ભગવાનના પ્રસાદ તરીકે પણ બનાવી શકો છો અને બાળકો માટે પણ ખૂબ ફાયદાકારક છે કારણ કે એકદમ પ્રોટીનથી ભરપૂર આ લાડુ છે, ખાવામાં એકદમ હેલ્ધી છે। તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ સિંગદાણાના લાડુની રેસીપી પસંદ આવી હોય તો રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ પણ ના ભૂલતા। ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકનને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે।